गुड मॉर्निंग, जय श्री कृष्ण, राम राम, सीताराम, जय माता जी, जय गोपाल, जय स्वामीनारायण, जय जलाराम, जय जिनेन्द्र, जय द्वारकाधीश ने महादेव। लोकेशन चेंज થાય એવું નથી, કેમ કે ઉઠા છીએ બહુ વહેલા, પહેલા એટલે કે 7 વાગ્યા છે ઉઠ્યા હતા, તો મોડું થઈ ગયું, અત્યારે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, સાબજી હજી 9 વાગ્યા છે, અને બાકી બધું જવાનું છે, વરાપ દીધી છે તો વાળીએ, ચીતરી થઈ છે આકાશ, આવું કંઈક વાતાવરણ છે, પણ આંખો ખુલતી નથી આપણી, છે ને, પદરા પદરા એટલા પાછો વરસાદ જોર કરે એવું કંઈક કહેતા હોય ગૌડિયા, અને બાકી આવું કંઈક વાતાવરણ, આવું કંઈક લોકેશન છે આપણું, અને બાકી બધા બેસી ગયા છે નાસ્તા પાણી કરીને ઝૂલા ઉપર, સાબજીને એકને જ ચા પીવાની, બાકી બધા થઈ ગઈ, પણ હવે ઉઠીને ફ્રેશ થાય પછી મેળાવે એમ, અને જો કાંઈ મોર છે, પણ હવે કડા કરતો હતો, હવા થયો એમાં કડા નવા હકેલ લીધી પાછી, એને જોઈએ રા કરે કે નહીં, હું કે રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ, પેલા તો બધાને આજ મારા બાપલિયા વરાપ દીધી હતી, હાઉ બધા ખેડૂ નીકળી પડ્યા હો, હાથી હળદ લઈને, મૂલી હોય મૂલી લઈને, નીંદવા ખોદવાનું ને એવું જ કામ કરે છે, મસ્ત મજાના સૂર્યનારાયણ પણ દેખાઈ ગયા છે આજ, એટલે કે આખો દી આવી વરાપ રહી જાય ને તો ખેતરમાં નીંદવાનું ખોદવાનું ને એવું બધું કામ પતી જાય, પછી ભલે પાછો વરસાદ આવે તો કે ઉપાધિ નહીં, વાહ મોરલા વાહ, જોરદાર જમાવટ કરી દીધી હો, બાકી કાંઈ ન ઘટે ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બાકી મોજે મોજ ને રોજે રોજ વાલા, ને હમણાં ઘણા સમયથી તમે બધા એમ કહો કે એક દી કે ગામડે હોય ને એક દી પાછા સિટીમાં આવી જાઉં છું, તો પાછો આપણે સિટીમાં જવાનો વારો આવી ગયો હે, થેલા બેલા બેસરા બધા ભરવાના છે, ને જવાનું છે આપણે જૂનાગઢ વાળા ઘરે, તો હવે પાછા તમને જૂનાગઢના વિડીયો પણ જોવા મળશે, બરોબર ને મેડમજી? આ 12 બપોરે ઉઠીને તૈયાર થઈ, તો એવું છે દવા પીવાની છે, કઈ વાંધો નહીં, ચાલો બીસા પોતલા હકેલ લઈએ, અને આ પાછું ઊંડો ઊંડું મંડાણ થયું છે, હમણાં ઘડીક પેલા કેવા હતા સૂર્યનારાયણ, પાછા ઢકાઈ ગયા વાદળાઓમાં, ન આવે હારું આજનો દી, તો બધું કામ પતી જાય, ચાલો વધાવી ગયા છે વાળીએ, હવે આપણે જવાનું છે વાળીએ, પણ ગાડી નથી, એક મોટી ગાડીનું પૂછ્યું ભાઈને કે મોટી ગાડી આવી જાય તો ફોર વ્હીલ લઈને જાય, તો ભાઈ કે નહીં મોટી ગાડી નહીં આવે, તો હવે નાની ગાડી લઈ જાઓ, નાની ગાડીમાં છે પપ્પાની ગાડી, એ ટ્રાય કરશ ગાડીની, આજની તારીખે ઉપડી જાય કે કાલની તારીખે, મમ્મી વધી કે છે આજની તારીખે જ ઉપડી જાય, કોકા મારે છે બાપાની ગાડીમાં, જીતાઈ હાસું હવે, હાલો ગાડી તો ઉપડી નઈ, હવે જઈશી હાલી, નોકરી મને કામ જ કેમ, હવે હવે એના ટાંગા બરોબર ને એ બરોબર માટે ને, શું થયું સાહેબજી, કે નો ઉપડે નો ઉપડે, હવે અહીંથી વાળી સુધી હાલીને જવું, ને જવું નહીં જવું કોઈના બાપાનું માનવાનું નહીં, એ કે નહીં આજ રજા છે તો મારે જવું છે, પછી જૂનાગઢ હોય જવાનું છે તો હાલ તું પેલા વાળીએ જાય, હાલો હાલીને જાયશી, રસ્તામાં કંઈક થાય બતાવતા જાવું, બાકી ક્યાં પૂગ્યા પછી મન થાય થાય કે ભાઈ કંઈક વિડીયો કરવાનું તો અહીંયાથી કરશું, આજ પગગાડી લઈને જવાનું છે, હાલતા હાલતા વાળી મન ફુગાણું એટલે તો હા શું ગોતું કંટોલા ના હોય અહીંયા વાડીના કેડામાં, જાવતે જાવતે ભાઈ જાવતે જાવતે, એમાં કાંઈ ના હોય, મળે ન મળે રોડ બોડ બધા કોરા થઈ ગયા છે, અને પાણી બાણી હવે કઈ છે નહી, એટલે હાઈલે જ રાખે હાઈલે જ રાખે છે, આપડે જ નથી આપડે જ હાઈલે રાખવાનું હોય ને ભાઈ, બીજા તો ન હાલે, જો કે પાટણ ડુંગર દેખાય અહીંથી, આસો પાત્રો હા એ તો ભાઈ, ક્યારેક ક્યારેક ગાડી હોય ક્યારેક હાલી નહીં જવું પડે એમાં એવું હોય, હું અને પાણી જો આમાં હાઈલું એવું હોય છે, જોઈ લે બધું ઢારી દીધું હે ને, હમ હું હવું આ જોઈ લે અમારું મોટું માણસ અડી ઘાટું આવે, મજા આવી ને, અહીંયા પાછું ગારો હોય એટલે તમારા ભાઈ સાહેબ આમ ફરવા જાય બધું, ગારામાં તો જીરી કઈ પગ નહીં હાલે એને, કા
આને રાખજો અહીંયા હવે. હે હા તે તમને ભીખ છે જોજે અહીંથી જ ન આવેલા. હા ફૂઈ ગયા પરસે રેપ જેપ થઈ ગયા કીધું હાલો સા પાણી મૂકી દો સા પાણી પી લઈ પછી આપણા ધંધે વરગીએ બીજું તો શું થાય આમાં. હે શું થયું ડાયરેક્ટ થઈ ગયું લ્યો આ અહીંયા શું લાગે ડાયરેક્ટ થઈ ગઈ છે હવે ઘરે તો થાય જ છે. પાછી હાલવા મન છે લાંબી થઈ જાય કેવી હાલે ને એમ લાંબી થાય બે અહીંયા ઉપર હોય ને બે નીચે નાના નાના પગ હોય ઝીણા ઝીણા આટલી નજીક થી હાવ જોઈ લ્યો નિરીક્ષણ કરી લ્યો તમે જાય પગ દેખાણો સાઈડ માં દેખા જાય અહીંયા. ગુડ મોર્નિંગ મે ગુડ મોર્નિંગ મે રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ જય માતાજી જય ગોપાલજી ઠાકોરજી જલારામ જય જિનેન્દ્રજી સ્વામિનારાયણ મહાદેવ હર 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 મહાદેવ. હા બાકી છે તમારે કોઈ બાકી હોય તો કેજો મેડમજી. અત્યારમાં તો બધા બાકી જ હોય સવાર સવાર માં પોણા સાત જ વાગ્યા છે પોણા સાત વાગ્યા કોઈ નથી હોય આપડે બધું થઈ ગયું સાબજી જરાક શરૂઆત કરતા જાઓ પછી આખો દી હું સંભાળી લઈશ હું કરું છું બીજું એકલા માથે નહીં ખુશ તો કરવું જ. શાકભાજી ને એવું બધું લેવા જવાનું છે તો જો હિંમત થાય તો લેવા જઈશ ને ત્રજી હાલે એવું છે બધું પડ્યું છે એટલે થોડાક દિવસ હકવી લઈશ એક બે દિવસ હજી નીકળી જાય તો જોઈએ હું કરીએ છીએ જાઉં છું લેવા કે નથી જતી અમને બાકી જીકરનું કામ છે કઈક નવું કરીશ તો એ બતાવીશ. અને બાકી તમારા બધાના ગામમાં હવે વરસાદ પાણી શું કે કેજો જરા જણાવજો મને બરોબર ને. છાશનો મસાલો બનાવવાનો વિચાર છે જો ઈચ્છા થાય તો છાશનો મસાલો બનાવી કાઢશું તો તમારી જોડે રેસીપી શેર કરીશ. ચાલો વાગી ગયા છે 9:30 સાબજી તો સવારે ઓફિસ છે તારીયા તમને બોલાવે કરો છે આ છે મકાઈન્સ નું આલુ ટીકી તો ઈચ્છા થઈ કે આને તળીને ટ્રાય કરીએ ફ્રાય કરીને જોઈએ કે કેવી છે અને શું છે એમ. તો સાંજનો પ્લાન છે બર્ગર બનાવવાનો પણ મેં કીધું એકાદ ટીકી ફ્રાય કરીને પહેલાં જોઈ જોઉં કેવી બને છે શું છે. તો અત્યારે 10 વાગ્યાનો નાસ્તો પણ થઈ જાય એકાદી બે ટીકી ફ્રાય કરી અને આઈડિયા પણ આવી જાય કે બર્ગરમાં હાલે એમ છે કે કેમ નહીંતર પછી સાંજે બર્ગર બનાવવાનો પ્લાન છે અત્યારથી જ કહી દઉં છું જો સાંજે બર્ગર બનાવવાનો પ્લાન છે પણ આમાં સફળતા મળશે તો. એટલે આજે પહેલી વાર ચા નથી પીવી 10 વાગે અને એની જગ્યાએ આલુ ટીકી મકાઈન્સની છે એ ટ્રાય કરીને આ સિવાય બાકી બાદ તમે કોઈ પણ વસ્તુ આવી મકાઈન્સની યુઝ કરતા હોય અને ટેસ્ટ વાઇઝ સારી હોય તો જણાવજો તો કદાચ પાછા જઈએ ડીમાર્ટમાં ને હોય તો એ ત્યાંથી આપણે લાવી શકીએ. બાકી હમણાં ફ્રાય કરીને તમને બતાવું કેવી નીકળે છે ને શું છે. એક તો તોડી નાખી અને આવી રીતની કંઈક ટીકી છે મસ્ત મજાની જો અને 10 ટીકી નીકળી છે એક પેકેટની અંદર મકાઈન્સના અને પ્રાઇસ છે એમની 120 રૂપિયા 12 રૂપિયાની એક ટીકી પડે એવી રીતે છે. હવે ફ્રાય કરીને જોઈએ કે ટેસ્ટ વાઇઝ કેવી છે અને બર્ગરમાં હાલે એમ છે કે નહીં બાકી વાત ફ્રાય થઈ જાય પછી બતાવું છું. પાછી ફ્રાય કરવા તો નાખી દીધી છે જોઈએ કેવી થઈ જાય લાગે તો મકાઈન્સ જેવી છે એમાં કંઈ ફેરફાર લાગતો નથી પણ ટેસ્ટ કરશો તો ખબર પડશે. અત્યારે તો ડુંગળીની સ્મેલ આવે છે ઓનિયનની ગાર્લિક નહીં પણ ઓનિયનની ખાલી સ્મેલ આવે છે એવી લાગે છે. કીધું આપણે ટ્રાય કરી નથી ફર્સ્ટ ટાઈમ ટ્રાય છે જો હજી આવો કંઈક કલર થયો થોડીક વાર રહેવા દઈએ. ચલો ફ્રાય થઈ ગઈ છે આપણી ટીકી આવી કંઈક છે હું બતાવું બે કેમેરા આવો કંઈક લુક કયો છે. લુક તો ઠીક આપણે બનાવી નથી આવી ક્રિસ્પી ક્રિસ્પી દેખાય છે તો મસ્ત એકદમ જો કંઈ ઘટે નહીં પણ હવે જોઈએ સ્વાદમાં કેવી લાગે છે. ટોમેટો કેચપ ને છાશ પણ નાસ્તો કરવા માટે આલુ ટીકીનો ટ્રાય કરી જોઈએ પછી હાંજનો પ્લાન કરી લઈએ. બાકી જોઈએ બપોરે જમવામાં શું કરું છું. નેખા છે દૂધ ગરમ થાય છે અને ધાણા અને જીરું બંને શેકવાનું છે કેમ કે એમનું બનાવવાનું છે આપણે મસાલો છાશનો
તો આગળ હું શેર કરીશ, પેલા એ બધાને શેકી લઉં અને પછી પાછા મળી આવે. ચલો તમને આગળ કીધું તું એમ ધાણા ને જીરું બે શેકી લીધું અને મેં અધિક કચરાક રસે કરીને કાદર કરાય, પણ જાડો જાડો એવો પાવડર છે કેમ કે હજી પાછું પીસવાનું છે. હવે અંદર હું નાખું છું ને બતાવું. આવું કંઈક જીરું અને ધાણા બે શેકીને પછી ક્રશ કરે, ધાણાને આછા એવા જ શેકવાના, વધારે નથી શેકવાના. પછી આમાં નમક નાખશું, મરી પાવડર થોડોક, જલજીરા અને સંચળ. આટલી વસ્તુ નાખી મિક્સ કરી, એટલી વસ્તુ નાખી મિક્સ કરી અને મસાલો બનાવવાનો છે. આમાં ફોદીનો ઘણા બધા ઘણું બધું નાખે, પણ આપણે એવું કંઈ નથી નાખતું. બાકી બાદ આથેલા લીંબુનો મસાલો બનાવું છું. પણ આ વર્ષે લીંબુ આથેલા છે નહીં કેમકે બહુ ઓછા છે, ઘરે પણ નથી ને અહીંયા પણ નથી. તો પછી આથેલા લીંબુ નહીં, મેં કીધું આ વખતે આવી ટ્રાય કરીએ. ચલો ફાઇનલી બની જાય ને પછી બતાવું. ચાલો વાગી ગયા છે બાર અને બનાવવાની છે રોટલી. આપણા માટે સબ્જી માટે તો ટિફિન વહી ગયું સવારે, તો લોટ બાંધીને રાખી દીધો હતો. અને આપણા માટે બનાવ્યું છે પરવળનું શાક અને સબ્જી માટે હતું ગુવાર બટેકાનું શાક, કેમકે એમને ગવાર બટેકાનું શાક ભાવે અને આપણે એનો ભાવે. બનાવવાની છે ત્રણ રોટલી ખાલી. તો ફટાફટ રોટલી બનાવી લઈને પછી બપોરા કરી લઈએ. તમારી ઘરે આજે શેનું શાક હતું બપોરે એ કહેજો મને, એટલે ખબર પડે કે તમે બધામાં શાકમાં ક્યાં ક્યાં શાક ખાવ છો. કેમકે અમારા સબ્જીના તો ચાર પાંચ શાક ગણ્યા ગઠિયા જ હોય, બાકી એ કંઈ શાક ખાવાના હોય નહીં. તો તમે જણાવી દેજો કે આજે બપોરે તમારી ઘરે શેમનું શાક બન્યું હતું એ. અને લોટ આપણે મૂક્યો તો ફ્રીજમાં, એટલે થોડોક ભેજવાળો લોટ હોય, પાણીવાળો, એટલે રોટલી વણવામાં ચોટી જાય છે. આવો પ્રોબ્લેમ આવી રાખે, પણ હાલે આપણે ખાઈ હોય ને એટલે બધું દોડે. ચલો મળીએ, બપોરા કરી લઈએ ને પછી પાછા બપોર પછી ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ માગી ગયા છે 6:30 જેવું અને સાબજીને કોલ કર્યો હતો તો એ હજુ નીકળ્યા છે, એટલે આમનો આવવામાં બહુ લેટ થઈ જશે. ને આપણે કીધું હતું કે આપણે બનાવશું પેલું કેવું કહેવાય બર્ગર કે એવું કંઈ, પણ હવે એટલું બધું લેટ થશે તો સાબજીએ ના પડી છે તો જોઈએ. મેં કીધું છે તો પછી બહાર જઈશું પાઉંભાજી કે એવું કંઈ ખાવા, તો જોઈએ શું ખાવા જઈએ છીએ કે શું કરીએ છીએ. એ કંઈ એ જે નહીં છે મસ્ત મજાના ફોદીનો થોડો થોડો શું છે જોઈએ, કેમ કે અમે કોટતા રહીએ છીએ ને એટલે બહુ મોટો નથી થતો, પણ આપણે જોઈએ એટલે મળી જાય છે. કંઈ પણ કરીએ ને પાણી ભરી કરીએ, ગ્રીન ચટણી બનાવીએ, કંઈ પણ કરીએ. તમને પહેલાં છે અમારા મની પ્લાન્ટ નાનો એવો આ કુંડો જે ખાલી છે, એમાં કંઈક વવન છે ને અહીંયા છે તુલસી મસ્ત મજાનું. આ બાજુની બારી છે એમાં આવી રીતની ગ્રીલ કેવી છે, એમાં આવું કંઈક રાખ્યું છે થોડું થોડું ગાર્ડન ગાર્ડન જેવું કરવાનું. કેમકે અહીંયા તો આપણે બીજું કંઈ ન મળે, ગામડે હોય તો બહુ બધી ગ્રીનરી ને બધું હોય, અહીંયા એવું કંઈ છે નહીં. એટલે બસ થોડું થોડું ટ્રાય કરીએ છીએ આપણાથી જેટલું બને એટલું કરવાની. અને હવે જોઈએ સાબજી ક્યારે આવે છે અને ક્યારે સબ્જી અરે મુલાકાત થઈ જાય, કેમકે આવવામાં લેટ થાય. 6:30 નીકળે એટલે 7:30-8 જેવું થઈ જશે, મેં એવી કદાચ આવશે ને ત્યાં સુધી. મને બાકી બધું તો હાલે રાખે, રસ્તા ઉપર માણસોની અવર જવર હોય તો ચાલુ રહીએ. અને એકલી એકલી છું તો શું બતાવું, સવારે બસ થોડીક વાર છાશમાં મસાલો ને બનાવ્યું હતું ને કટલેસ બનાવી દેવાલાગા, હું આલુ ટીક્કી ફ્રાય કરીને એ જઈને એવું બધું હતું. એકલી એકલીનો બકબક સાંભળવું તમારે, એના કરતાં કીધું ન કેમેરો ઉઠાવો સારું. અને બાકી બાદ સબ્જી આવે પછી મળીએ અને ક્યાં ખાવા જઈએ છીએ એ પણ બતાવું. વાગી ગયા છે 8:30, આમાં 10 છે મારી છે, એટલે એમાં 10 વાર છે, બાકી 8:30-5 વાર છે. મોબાઈલમાં પણ એમ છે ને બહારની ઘડિયાળમાં પણ એમ છે, ફિટ 8:30-5 વાર છે ત્યારે સબ્જીની એન્ટ્રી થઈ છે. અત્યારે છે સબ્જી એવા જ ક્યારની રાહ જોતી હતી. અને હરે હરે માથું દુખે જ નહીં, એ ઢીમચા ઢીમચીથી જ ખબર નહીં કેમ. જઈએ સબ્જી આવે પછી પૂછું એને એમને કે શું પ્લાન છે અને જમવું જ કે નથી જમવું. બે ગયું છે, હજી ટિફિન કાઢવાનું બાકી છે, ટિફિન ને બધું કાઢીએ. પણ પેલા કીધું કેમેરો હાથમાં ઉઠાવ્યો છે તો જરાક મુલાકાત કરી લઈએ. સાબ મોડું થઈ ગયો, જવાલા કામડું તો વધુ થાય, હવે જમવા જવું છે કે ન જમવું. મારો જો ભાંડો કર્યો, મેં આઈસ્ક્રીમ ખાધું, સેન્ડવિચ ખાધી, મને થમ્સઅપ પીધી, તો તમે ખાધું પણ મારે તો ખાવા જોઈએ. એટલે તું ને તને ભાંડો ભરવો લઈ જવા. હાલો ચાલો માણકીન ફેરવે ને આ માણકી બંધ થઈ ગઈ કેમ. લેમ્પ નતા તો સફેદ જો એ વાત એ હજી ના, મને ફ્લેશ લાઇટ નથી આવડતી એનું. હા આ સ્વીચ ને આમ રાખીએ પકડી રાખીએ તો થાય છે, તો એ સ્વીચ માં વાંધો છે ભાઈ તમારે, બીજો કઈ વાંધો નથી. ગાડીમાં ઓલી માણકી આવી કે ને આ એમ કેસ કે ક્યારેક મને લ્યો, લપક દબક થઈ ગયો. હા તો એ સ્વીચ માં પ્રોબ્લેમ છે, હવે એનો કઈક ઉપાય કરી લે હોય યાર કેમ. હાલ ના જોઈ તો ખરા ત્યાં સુધી હાલે. હા હવે જોઈએ, હાલો ફ્લેશ લાઇટ તો હોય જ આપણી. ઓ ખોટું તમે રહ્યો હાવ મને જ સીધે સીધી લઈ ગયો તમે.
હશે નહીં. સાચું બોલો તમે. ના અહીં આવીને જોઈ તો પેલા સાચું બોલો. હા ભાઈ સાચું બોલાય જાય. અહીં આવીને હું જોઉં ને તો કઈ ટ્રાફિક છે નહીં. હવે જોઈએ અંદર જઈએ આપણે. મેં તો પાઉંભાજી નો ઓપ્શન આપ્યો હતો. તો શેર કરશું તમારી યારે પછી તમે લોકો ડિસાઈડ કરજો કે અહીં આવવું જોઈએ કે ના આવવું જોઈએ. ના એવી બધી ચોકફેટ નહીં પડી. પછી આપણે ભીં પડી જાય હાઉ ચોકફેટ પાડવાનું ખબર છે ને. કઈ નઈ હાલો ને સ્ટાર આપીશું આપણે. એક થી દસ સ્ટાર ની અંદર હું સ્ટાર આપીશ એમાં તમે સમજી જજો. રેડી રેડી. સીધું મેનુ મધ્યાન ગયું. નાયલોન ઢોસા મળે મે બેલી રાખે. નાયલોન તો ટ્રાય કર. પનીર ચીઝ નહીં. જો માં લઈ ગયો ઢોસો જો. હું કે પનીર ચીઝ નાયલોન પનીર ચીઝ સાદા પનીર મૈસૂર મસાલા. યસ તોય પણ ચાલશે. મારે ક્લિયર આવે જ. મારા ફોનની કરામત એવી છે તને ખબર. હાલો આવી જાઓ વારું પાણી કરવા. બીજું હું નવા નવા રેસ્ટોરન્ટમાં આ કયો આવ્યો. સુરમા પનીર સુરમા. સુરતીઓ માટે સુરમા. આપણા માટે ગોટાળો. બરાબર ને. છાસ તો બહુ જોઈએ આને. આવો કઈ છે સુરમા. કલરમાં કેમ કાળો દેખાય છે. એમાં પાલક વધારે છે. એવું છે. ઓકે બોલવામાં કેવો ટેસ્ટ કેવો લાગ્યો તને. એ ટેસ્ટ સરસ હતો. એવું અડધો તો મારા માંથી ખાધો હતો. ધવલ નઈ સાચું બોલા. હું તમારી ગાય.